હવે છેલ્લી 5-7 મિનિટ હું તમને ડિમેન્શિયા પર કહીશ. ડિમેન્શિયા એટલે આપણે મેમરીનો લોસ, ચિત્ત ભ્રંશ બી કહેતા હોય, પણ ખરેખર બુદ્ધિનો ડિસિઝન મેકિંગ પાવર જે છે એની વાત છે. આમાં ગીતામાં કહ્યું છે ને કે જાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે, વિષયોનું રહે ધ્યાન તેમાં આસક્તિ ઉપજે, જન્મે આસક્તિથી કામ, કામથી ક્રોધની ઉપજે, ક્રોધથી મૂઢતા આવે, મૂઢતા સ્મૃતિને હરે. આ મૂઢતા અને સ્મૃતિ એ ડિમેન્શિયા એટલે સ્મૃતિભ્રંશના લક્ષણો. સ્મૃતિ લોપે બુદ્ધિનાશ, બુદ્ધિનાશે વિનશ, માણસની બુદ્ધિનાશ થાય એટલે વિનશ્યતિ, એનો નાશ થાય. એ જે વાત છે એ ભગવાને વિષયોના સંદર્ભમાં કહ્યું છે. અહીંયા જે વાત કરે છે એ મોટાભાગે ઉંમરને લીધે અથવા તો કેટલાક ઇન્ફેક્શન, બ્લડ સર્ક્યુલેશનના કે ઓટોઇમ્યુન કારણને લીધે જે બુદ્ધિનો નાશ થતો હોય છે એની ઉપરની આપણે ચર્ચા કરીએ છીએ. અને તમને આશ્ચર્ય થશે કે આખા ભારત દેશમાં આજે 45-50 લાખ લોકોને ડિમેન્શિયા એટલે કે બુદ્ધિના સ્મૃતિ યાદશક્તિમાં ઘટાડાના કેસીસ છે. પણ 2020 અને 2021માં એક વસ્તુ એવી બની કે આનો આંકડો લગભગ 1.5 ગણો થયો. શું બન્યું? કોરોના. કોરોના પછી એક એવું જનરલ નિરીક્ષણ છે કે માણસોની યાદશક્તિ સ્મૃતિમાં ઘણો ઘટાડો, ટેમ્પરરી તો થયો જ છે, હવે લાંબા ગાળે પાછી આવશે કે નહીં, પણ 10-25% જેટલી સ્મૃતિમાં અસર થઈ છે. ઘણા લોકોને બ્રેઇન ફોગિંગ કહે છે, બધાને નહીં, 10-20%, ને કેટલાકને શારીરિક રીતે આમ બહુ નબળાઈ, ફટીક ને એ બધું થયું છે. આ કોરોનાનું એક વિચિત્ર લક્ષણ છે. ખેર, જેની ઉંમર 65 થી વધારે હોય તેને ડિમેન્શિયા થઈ શકે, પણ એનાથી યુવાનોને પણ થઈ શકે જેઓને સ્ટ્રોક આવ્યો હોય કે બીજા રોગો થયા હોય. ડિમેન્શિયા ઘણા પ્રકારના છે. આપણે અલ્ઝાઇમરનું નામ તો સાંભળ્યું હશે, એ સિવાય વાસ્ક્યુલર એટલે બ્લડ ક્લોટિંગના 2-3 સ્ટ્રોક આવે એટલે મેમરી જતી રહે, ઓછી થઈ જાય, લેવી બોડી ડિમેન્શિયા, ફ્રન્ટોટેમ્પોરલ ડિમેન્શિયા એટલે આગલો ભાગ સંકોચાવો. અલ્ઝાઇમર ડિમેન્શિયામાં ટેમ્પોરોપેરાઇટલ લોબ જાય, ફ્રન્ટોટેમ્પોરલમાં અહીં જાય એટલે બિહેવિયર, માણસની બુદ્ધિને બિહેવિયર અહીંયા છે, મેમરી અહીંયા છે, વિઝન જોવાનો ભાગ પાછળ છે, અને પેરાઇટલમાં એનાલિસિસનો ભાગ છે. 4 મેઇન ફંક્શન બ્રેનના શોર્ટમાં આવી રીતે કહેવાય. એમાંનું આ ભાગ અલ્ઝાઇમરનો અને આ ફ્રન્ટોટેમ્પોરલ. કોઈ આપણને પૂછે કે મનુષ્ય જાત પ્રાણીઓ કરતાં વિશેષ આગળ કેમ, તેનો શું જવાબ હોય? કારણ કે આપણી પાસે આ ભાગ છે, એને પ્રીફ્રન્ટલ લોબ કહેવાય. આપણી આગલા જ પૂર્વજો વાંદરાઓ છે, એમને આ સપાટ છે, આપણે આગળ વિકસેલું છે, અને જેટલું જેનું પ્રીફ્રન્ટલ લોબ વિકસિત એટલી એની બુદ્ધિ નિર્ણય શક્તિ વધારે. અને એ જ બુદ્ધિને લીધે આજે આપણે એક્ઝિક્યુટિવ ફંક્શન, પ્લાનિંગ, કંઈક પ્રસંગો કરવા છે, કોઈ પ્રયોજન કરવું છે, કોઈ મારે આ કામ પહેલું કરવું છે, આ પછી કરવું છે, પ્રાયોરિટાઇઝેશન કે સિક્વન્સિંગ કરવું છે, કે કોઈ ડિસિઝન મેકિંગ છે, કે ઇન્ટેલેક્ચ્યુઅલ વસ્તુઓ કરવી છે, કે કોમ્પ્લેક્સ ટાસ્ક કરવી છે, કે પ્રોફેશનલ અમુક વસ્તુઓ કરવી છે, કે કોમ્પ્યુટર ચલાવવું છે, આવી ઘણી વસ્તુઓ. અને મેમરીની ઊંચી જે પાર્ટ છે, હાયર મેમરી, હાયર ઇન્ટેન્સ પ્રજ્ઞા, એ બધું અહીંયા છે. અને પેરાઇટલને બધા એરિયામાં શું છે? ઓરિએન્ટેશન ટુ ટાઈમ પ્લેસ પર્સન. આપણે બધા અહીંયા બેઠા છીએ તો અત્યારના 4-20 થયા હશે, આજે ફલાણી તારીખ થઈ, અત્યારે વિશ્વમાં યુદ્ધ ચાલી રહ્યું છે, અત્યારે ત્યાં શું થતું હશે, ગુરુદેવ છે, આપ સંતો આપ છો, હું અહીંયા છું, એ મારું ઓરિએન્ટેશન ટુ ટાઈમ પ્લેસ પર્સન થયું. આ હું કેમ કહું છું? કારણ કે આપ સૌ સંતો મેડિટેશન કરે છે, અમારા જેવા કેટલાક ગૃહસ્થો પણ મેડિટેશનનું મહત્વ બહુ સમજાય છે. તો મેડિટેશનનો ફાયદો શું? તો જેના કારણે આપણે બીજા પ્રાણીઓથી આટલા બધા વિકસિત થયા, જેને લીધે આપણને આ પ્રજ્ઞા મળી, મેં જે કારણો બતાવ્યા કે આટલી વસ્તુ નીચેના પ્રાણીઓમાં નથી, એ પ્રજ્ઞાનો વિકાસ ઈશ્વરદત્ત થયો,
તો મેડિટેશન કરતી વખતે અહીંયા સખત ઉર્જાનો પ્રવાહ આવે, બ્લડ સર્ક્યુલેશન વધે, કેમિકલ ટ્રાન્સમિશન બધું ફ્રન્ટલ લોબમાં પુષ્કળ આવી જાય. એટલે જેમ જેમ માણસ મેડિટેટ કરતો જાય તેમ તેની સ્મૃતિ, બુદ્ધિ, નિર્ણય, એનું એક્ઝિક્યુટિવ ફંક્શન, પ્રાયોરિટાઇઝેશન, ડિસિઝન મેકિંગ, જે કંઈ બી હાયર ગિફ્ટ છે બધી વધતી જાય. જેટલા વર્ષો વધારે ને વધારે મેડિટેશન કરે એના વધે. અને આ બાજુ અહીંયા ઓરિએન્ટેશનનો અર્થ શું, મને કોઈ પણ ઈચ્છા આવી કે વૃત્તિ કે વિચાર કે વિકાર આવ્યો, કોકને જોયા ને મને વિકાર આવ્યો, તો મારું ઓરિએન્ટેશન છે તો થાય ને, હું અહીંયા છું જ નહીં તો મને આવે જ નહીં. તો વૃત્તિ વિકાર ને વિચાર સામાન્ય રીતે પરિસ્થિતિ અને ઓરિએન્ટેશનને લીધે હોય એવું સાયન્સ પણ માને છે. મેડિટેશન વખતે ઓફલાઈન થઈ જાય, એ પાર્ટ બંધ થઈ જાય. એટલે માણસનું અસ્તિત્વ ઇન કોન્ટેક્સ્ટ ટુ રિયાલિટી ઓફ ટાઈમ પ્લેસ એન્ડ પર્સન ઉડી જાય અથવા તો એકદમ મિનિમમ થઈ જાય. એટલે માણસની વિચારો, વિકારો, વૃત્તિઓ, ઈચ્છાઓ બધી શમી જાય. મેડિટેશનના બે મુખ્ય ફાયદા, પ્રજ્ઞાનો વિકાસ અને કામનાઓની શમન. અને ત્રીજો મહત્વનો શારીરિક ફાયદો કે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ જે છે બ્રેનની અંદર, જે આપણી હાર્ટ, પલ્સ, બ્લડ પ્રેશર, શ્વાસ, આંતરડાની ગતિ, જનરેટરી સિસ્ટમની ગતિ, જે આપણા કંટ્રોલમાં નથી, ઓટોમેટિક ચાલ્યા જ કરે છે, એને સ્લો પેસમાં મૂકી દે. આ સમજવું પડશે. યોગીઓના પલ્સ, બ્લડ પ્રેશર, શ્વાસ તમે જુઓ એકદમ શાંત હોય, એટલે બધા એમની પલ્સ 60થી નીચે ચાલે, બીપી એકદમ 110થી નીચે હોય, શ્વાસ 12-8 આવી ગયો હોય. જ્યારે ગૃહસ્થ અને વિકારી વ્યક્તિઓને તો પલ્સ એકદમ 100 ઉપર હોય, કાં તો શ્વાસ, કારણ કે એને કશું કામના છે, કંઈ લેવું છે, લોભ છે, વૃત્તિ ઈર્ષ્યા છે, કંઈક છે, એટલે ઇરેગ્યુલર હોય, બીપી એકદમ હાઈ રહેતું હોય, એ વ્યક્તિઓ જો મેડિટેટ કરવા માગે અને યોગિક ફેઝમાં આવે તો એનો પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ચાલુ થાય. આ સિમ્પેથેટિક છે, એમાંથી પેરાસિમેટિકમાં આવે જે મેડિટેશન કરે છે. મેડિટેશન ડાયલ્સ બેક ફ્રોમ સિમ્પેથેટિક ટુ પેરાસિમ્પેથેટિક સિસ્ટમ. એટલે આપણે બધાના પલ્સ, બ્લડ પ્રેશર, રેસ્પિરેશન સ્લો કરવા હોય, ડાયટિંગ, આપણું ડાયજેશન સારું કરવું હોય અને આનંદમાં રહેવું હોય, સુખમાં પ્રાપ્તિ કરવી હોય, પેલા જે એન્ડોર્ફિન છે એ ભાડુતી ટીકડીઓ ના ખાવી હોય, તો મેડિટેશનને યોગ કરવા બહુ જરૂરી છે. અને એવું બધું કરો તો આવા ડિમેન્શિયા જેવા રોગો જલ્દી થાય નહીં, સિવાય કે તમને વારસામાં કોઈ એવો જીન આવ્યું હોય.